જેને આવું આ સાહેબની એકદમ મુલાકાત તો લેજો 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 એમ કહો. આવો દર્દમાં કોઈ હેરાન ન થતા નથી. આપણે દવા ઇન્જેક્શન કે ઓપરેશન કઈ એમની ટ્રીટમેન્ટથી જે મટાડી બહુ 100% કામ સારું છે. તો નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે અરવિંદ પ્રભુજી છે. એને પણ ખૂબ તકલીફ હતી. તો આપણે પૂછીએ, પ્રભુ આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ હતી? સાહેબ હું આવું છું લીંબડીથી, સુરેન્દ્રનગર અમારો જિલ્લો હે. જ્યારે મને તકલીફ બહુ વધારે પડતી હતી, જેથી હું સહન નહોતો કર્યો. તો અમારા એ બાજુના બધા દવાખાના હું ફરેલો, એક એવું દવાખાનું એક હું નહીં ગયો હોય. બધે મને ઓપરેશનનું જ કીધું હતું. પછી જ્યારે હું મોબાઈલમાં જોતો હતો અને તમારો વિડીયો મેં જોયો, પછી મેં તમારો સંપર્ક કર્યો. પછી જે વિડીયો જેનું હું આવ્યો ત્યારે મારી હાલત બહુ એટલે બહુ ખરાબ હતી એમ, જેથી મેં મારી જિંદગીમાં બધું હારી ગયો હતો. મને એવું લાગતું હતું કે હવે હું હાજો નહીં થયો. પછી જ્યારે હું તમારે અહીંયા આવ્યો અને આવ્યા પછી જે તમે મને ટ્રીટમેન્ટ કરી એ પછી તો મને અત્યારે ઘણો ફેર છે ને અત્યારે તો 100% મટી ગયો છે. તો અત્યારે હું તમારી મુલાકાત લેવા આવ્યો હતો. તમે કીધું હતું કે આવજો એટલે હું આવ્યો હતો સાહેબ. બાકી અત્યારે મને 100% ફેર છે એમ, કોઈ પણ વસ્તુ દર્દ નથી. એટલે કહેવાય છે ને કે ઈશ્વરનું રૂપ બીજું ડૉક્ટર હોય છે. તો આજે ભગવાનના રૂપે તમે મને ડૉક્ટર સાહેબ મળી ગયા છો. તમારો ખૂબ ખૂબ આભાર. અને આપ કેટલી વાર આવ્યા? હું આવ્યો છું 7 થી 8 વખત આવ્યો છું. અને આમ જ્યારે તમને પહેલા તકલીફ હતી ત્યારે કેવી થતી? આમ તકલીફ એટલે હું જો પેલા સાહેબ ઊભો નતો રહ્યો તો, અને જેવો ઊભો રહું ને એટલે આમ મને હાલવાનું મન ન થાય. પગ બે ભારે ભારે થઈ જાય, કમરમાં આમ દુખાવો રહે. એટલે 1 કિલોમીટર તો હું અડધો કિલોમીટર નતો હાલી શકતો. કદાચ મને કોકને ઘરની બહાર નીકળું તો પાછું એમ થાય ઘરે જઈને પાછો હોઈ જાઉં. ઘણી તકલીફ તો હતી. અત્યારે ઓકે? અત્યારે સાહેબ હવે 100% એકદમ ઓકે. સરસ. તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી સાહેબ શકીએ? યુટ્યુબમાં મોકલો. હું તો બધા દર્દીને એટલું જ કહું, ઘરે બેઠા કોઈ દર્દ સહન ન કરતા આ સાહેબની જરૂર એકદમ મુલાકાત લેજો. કોઈ સાહેબની એવી ફી નથી કે જેથી આપણે ન દઈ શકીએ. સાહેબ બધાની માણસાઈ એટલી રાખે અને એમને ખૂબ ખૂબ આભાર. હું તો પગે લાગુ છું કે આવા ડૉક્ટર અમે ભગવાનને કેવી ગોતવા જઈને તોય ન ચડે. એમાં આ ડૉક્ટર આ સાહેબની જરૂર મુલાકાત એકદમ લેજો લેજો લેજો. ઘરે બેઠા કોઈ એવા હેરાન ન થતા. અહીંયા કોઈ એવા પૈસા નથી થતા કે આપણે અહીંયા જઈને પૈસા વધારે થાય, એવું કંઈ હે નહીં. મામૂલી માણસ પણ આવે ને તો આ સાહેબ ટ્રીટમેન્ટ કરી દે હે. હું તો એમને 2 હાથ જોડીને પગે લાગુ છું સાહેબ આ તમે મટાડો. બાકી કોઈનું કામ નહોતું મને મટાડવાનું. જેને આવું આ સાહેબની એકદમ મુલાકાત તો લેજો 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 એમ કહો. આવો દર્દમાં કોઈ હેરાન ન થતા નથી. આપણે દવા ઇન્જેક્શન કે ઓપરેશન કઈ એમની ટ્રીટમેન્ટથી જે મટાડી બહુ 100% કામ સારું છે. સરસ. ખૂબ ખૂબ આભાર પ્રભુ. પહોંચે ને પૂરી દો. પહોંચે ને પૂરી દો. હજી ચૂલો રાખો છે.